હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું મોરૈયાની રજવાડી ખીચડી, જેને તમે વ્રત કે ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો। અને આ ખીચડી એટલી ટેસ્ટી લાગે છે કે તમારે આને કઢી સાથે પણ ખાવાની બિલકુલ જરૂર નહીં પડે। એમનેમ જ એ ખૂબ જ ટેસ્ટી લાગશે। એને બનાવવી પણ ખૂબ જ સરળ છે। આજે આપણે એક નવી રીતથી એને બનાવશું, તો ચલો એને બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ। રજવાડી મોરૈયાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા પોણા કપ જેટલો મોરૈયો લીધો છે, જેને ભગર પણ કહેવામાં આવે છે અને સામાના ચોખા પણ કહે છે। અત્યારે મેં એને કાચો જ લીધો છે, એ આ રીતનો આવે છે। આ મેં એક મીડિયમ સાઇઝનું કાચું બટાકું ઝીણા ટુકડામાં કાપીને લીધું છે। અડધા કપ જેટલું મેં સુરણ લીધું છે, જેને મેં નાના ટુકડામાં કાપી લીધું છે। 6 નંગ બદામને મેં વચ્ચેથી કાપી લીધી છે 2 ભાગમાં। 2 મોટી ચમચી જેટલા મેં કાજુ લીધા છે, આ ટુકડા કાજુ છે। આ મેં ઘી લીધું છે 3 થી 4 મોટી ચમચી જેટલું। જીરું લીધું છે અડધી ચમચી। 5 થી 6 જેટલા મીઠા લીમડાના પાન। ઝીણા સમારેલા લીલા ધાણા 2 ચમચી। આ મેં સૂકી દ્રાક્ષ લીધી છે 1 મોટી ચમચી। સિંધવ મીઠું લીધું છે 1 ચમચી। કાચા સિંગદાણા લીધા છે મેં 1 મોટી ચમચી। એક નાનું તમાલપત્ર લીધું છે અને 2 મેં નાની ઇલાયચી લીધી છે, લીલી ઇલાયચી। 4 નંગ નાના લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે। આ મેં મગફળીનો ભૂક્કો લીધો છે 2 મોટી ચમચી જેટલા। સિંગદાણાને મેં સ્લો ફ્લેમ ઉપર રોસ્ટ કરીને પછી એને ઠંડા કરીને એની છાલ કાઢીને એને અધકચરા વાટી લીધા છે। આ મેં 1 મોટી ચમચી જેટલા ગરમ પાણીમાં 2 ચપટી જેટલા કેસરને 1 કલાક પહેલાં પલાળી દીધું હતું। આ મેં 2 નંગ લવિંગ, 2 કાળા મરી અને અડધા ઇંચના તજના ટુકડાને ત્રણેયને ખાંડીમાં વાટીને બારીક પાવડર કરી લીધો છે। દાડમના દાણા લીધા છે 1 મોટી ચમચી અને લીંબુનો રસ લીધો છે 1 મોટી ચમચી। સૌથી પહેલાં આ બાઉલમાં આપણે મોરૈયો એડ કરી દઈશું અને આપણે સારી રીતે એક વખત ચેક કરી લેવાનો છે કે આમાં કંઈ કાંકરા જેવું છે કે નહીં। એ પછી હવે આપણે એને સારી રીતે ધોઈ લઈશું। તો આ રીતે હાથથી મસળીને એને 2 થી 3 વખત ચોખ્ખા પાણીએ ધોઈ લેવાનું છે। તમે ચાહો તો એને 2 થી 3 કલાક પહેલાં પલાળીને પણ લઈ શકો છો। તો હજી પણ હું આને 2 થી 3 વખત ધોઈ લઈશ। તમે જોઈ શકો છો મેં આને 2 થી 3 વાર સરસ ચોખ્ખા પાણીએ ધોઈ લીધો છે। તો હવે આપણે એની અંદર પોણા કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું અને એને પલળવા દઈશું। અને જ્યાં સુધી એ પલળે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈએ। ગેસ પર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે ઘી એડ કરશું। ઘી મેલ્ટ થઈ જાય એ પછી આપણે અંદર બદામ એડ કરી દઈશું। કાજુ પણ એડ કરી દઈશું અને હવે આ બદામ અને કાજુ બંનેને આપણે સ્લો ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થવા દઈશું। આપણે સૂકી દ્રાક્ષ હમણાં નહીં રોસ્ટ કરીએ, પછી એને નાખશું કારણ કે જલ્દી ફૂલી જાય છે। કાજુ અને બદામ સહેજ લાલ થઈ જાય તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે। તો હવે આપણે આની અંદર સૂકી દ્રાક્ષને ફ્રાય કરી લઈશું અને થોડીક જ સેકન્ડમાં આ ફ્રાય થઈ જશે। હું આને એકદમ વધારે ફૂલવા નથી દેતી, સહેજ જ ફૂલે એટલે એને હવે હું બહાર કાઢી લઈશ। આ જુઓ, બધું જ મેં તળીને બહાર કાઢી લીધું છે। તો હવે સેમ પેનમાં સેમ ઘીમાં આપણે જીરું નાખી દઈશું, તમાલપત્ર નાખશું, 2 લીલી ઇલાયચી નાખશું। હવે આપણે આની અંદર સિંગદાણા પણ નાખી દઈશું અને આ સિંગદાણાને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી રોસ્ટ કરી લઈશું। સિંગદાણા શેકાઈ જાય પછી આપણે મીઠા લીમડાના પાન અંદર એડ કરી દઈશું। ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરશું। સારી રીતે મિક્સ કરીને થોડીક સેકન્ડ માટે આપણે એને સતળાવા દઈશું। હવે આપણે આની અંદર સુરણ એડ કરી દઈશું।
સુરણને ચડતા વાર લાગે છે એટલે મેં એને પહેલાં ઉમેર્યું છે અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે આને 3 થી 4 મિનિટ સુધી ઢાંકણું ઢાંકીને કૂક કરવાનું છે. જો તમને વચ્ચે એવું લાગે કે આ ચોંટે છે તો 1 ચમચી પાણી એડ કરી શકો છો. 3 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી લઈશું અને એક વખત આને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બટાકા પણ નાખી દઈશું અને બટાકા એડ કર્યા પછી ફરીથી આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું. તો આના ઉપર ઢાંકણું ઢાંકી દઈશું. ત્રણ 4 મિનિટ થઈ જાય પછી આપણે આને ખોલી લઈશું. એકવાર એને મિક્સ કરી લઈએ. સુરણ અને બટાકા બંને સરસ ચડી ગયા છે. આ જુઓ. તો હવે આપણે જે સિંગદાણાનો અધકચરો પાવડર કર્યો હતો એ આની અંદર એડ કરી દઈશું અને અડધા મિનિટ માટે આને આપણે રોસ્ટ થવા દઈશું. અડધી મિનિટ પછી હવે આપણે પલાળેલો મોરૈયો આની અંદર એડ કરી દઈશું અને હવે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને મોરૈયાની અંદર મોરૈયાનું 3 ગણું પાણી આપણે અંદર એડ કરવું પડશે. તો સૌથી પહેલાં આપણે આની અંદર મીઠું નાખી દઈએ. અને હવે આપણે 1.5 કપ જેટલું પાણી નાખશું. 3/4 કપ એટલે કે પોણો કપ પાણી આપણે પલાળતી વખતે યુઝ કર્યું હતું. તો આ 1.5 કપ જેટલું પાણી છે. તો આ નાખીને આપણે સારી રીતે મિક્સ કરીને ઢાંકણું ઢાંકીને સ્લો ફ્લેમ પર આને કૂક થવા દેવાનું છે 5 મિનિટ માટે. ટોટલ 5 મિનિટ મેં આને કૂક કર્યું છે અને વચ્ચે મેં એક વખત આને ઢાંકણું ખોલીને મિક્સ કરી લીધું હતું જેથી નીચે ચોંટી ના જાય. તો હજી પણ આપણો મોરૈયો થોડોક કાચો છે તો હજી પણ મારે આને થોડોક ચડવા દેવો પડશે. મોરૈયો નવો કે જૂનો હોય તો પાણીનું પ્રમાણ વધારે ઓછું લાગી શકે છે. તો ફરીથી ઢાંકણું ઢાંકી દઈએ. બે થી 3 મિનિટ મેં હજી એને કૂક કર્યો છે. તો હવે ઢાંકણું ખોલીને આપણે આને મિક્સ કરી લઈએ. મોરૈયો પણ હવે સરસ ચડી ગયો છે. તો હવે જે તળેલા ડ્રાયફ્રૂટ હતા એ આપણે અંદર એડ કરી દઈશું. તજ, લવિંગ અને મરીનો પાવડર પણ નાખી દઈશું. લીંબુનો રસ નાખશું અને ગરમ પાણીમાં પલાળેલું કેસર પણ એડ કરી દઈશું. કેસર નાખવાથી મોરૈયામાં કલર અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને જો તમે વ્રતમાં હળદર ખાતા હોય તો તમે એડ કરી શકો છો, પણ હું નથી ખાતી એટલે મેં અંદર કેસર યુઝ કર્યું છે. તો બધું જ સારી રીતે મિક્સ કરીને ફરીથી આપણે આને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું જેથી બધું જ મોઇશ્ચર ખતમ થઈ જાય અને મોરૈયો એકદમ ખીલેલો ખીલેલો બને. તો આના ઉપર આપણે લીડ લગાવી દઈશું. બે મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણું ખોલી લઈશું. તો હવે લાસ્ટમાં આપણે અંદર દાડમના દાણા એડ કરી દઈશું. તમારે આની અંદર કોઈ બીજા ફ્રૂટ્સ એડ કરવા હોય તો પણ કરી શકો છો. લીલા ધાણા પણ નાખી દઈશું અને હવે ગેસ બંધ કરીને આપણે એક વખત આને મિક્સ કરી લઈશું. આપણી રજવાડી મોરૈયાની ફરાળી ખીચડી બનીને તૈયાર છે. તો આને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે આ ખીચડીને ફરાળી કઢી સાથે ખાઈ શકો છો કે પછી વગર કઢીએ પણ એકદમ ટેસ્ટી લાગશે. તો તમે આને ચોક્કસથી એક વખત ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આપણી રજવાડી ફરાળી ખીચડી બનીને તૈયાર છે. મેં આને તળેલા ડ્રાયફ્રૂટ્સ અને દાડમના દાણાથી ગાર્નિશ કરી લીધું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.